આ રહ્યો ને આ ડેલી જરાક દેખાતી એટલું પાણી હતું. સવારે 7-7:30 વાગે બધું પાણી ભરાઈ ગયું હતું અહીંયા ફૂલે ફૂલ એટલું પાણી આવી ગયું ને ઘરમાં કરી ગયા પાણી ત્યારે ખબર પડી. જો આ પ્લોટની બધી દિવાલ પડી ગઈ છે, કિંમતી ગાય ભેંસ મરી ગયા છે અને આ બધું જે સામાન હતું એ બધું આમાં ડૂબી ગયો અને કાંઈક નદીમાં તણાઈને વહી ગયો. એટલે બધું તૂટી ગયું. ગુજરાતમાં ચારે બાજુ એવો વરસાદ છે કે જાને ચારે બાજુ જે છે તે જળમગ્ન થયા છે, ચારે બાજુ જે વિસ્તારો જે છે તે જળમગ્ન થયા છે. ત્યારે હાલ રાજકોટ તાલુકાના ખારચિયા ગામે છે અને ખારચિયા ગામમાં વરસાદ તો એવો વરસ્યો અને ચારે બાજુ પૂરનું પાણી એવું ગામમાં ઘૂસ્યું કે અનેક વિસ્તારો જે છે, અનેક રહેણાંકો જે છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યા. ત્યારે અહીંના જે રહેવાસી છે તે આપણી સાથે જોડાયા છે, તો આવો એમની સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ? મારું નામ સિરાજ સિકંદરભાઈ ભામાણી. શું કહેશો ભાઈ, કેવોક વરસાદ હતો ને શું હતું અહીં? વરસાદ તો બહુ 7-7:30 વાગે બહુ વરસાદ હતો. આખી રાત વરસાદ પડ્યો હતો એટલે સવારમાં પાણી બધું આવ્યું ને, ચેક ડેમ તૂટ્યા ને એના હિસાબે પાણીનો અહીંયા પ્રવાહ આવ્યો, એના હિસાબે આ બધું નુકસાન થયું. શું નુકસાન થયું છે? અરે માલ તણાઈ ગયો, ઢોર તણાઈ ગયા અને આ મકાનનું ઘર વખરીમાં બધું પાણી ગરી ગયા, બધે આવું નુકસાન થયું. આપણે જીવનની પાઈ ભેરું કરીને માણસ ભેગું કરતો હોય છે, મકાન બનાવતો હોય છે અને એક સામટું પૂર આવીને બધું વયું જાય ત્યારે કેવું? ત્યારે તો કેવું લાગે કે આ કેવું થઈ ગયું. એ દિવસ કેવો હતો ત્યારે? દિવસ તો ગોજારો દિવસ જ કહેવાય ને, કે જે આપણે માથે આમ આપ તૂટી પડ્યું એવું થયું એમ. સૌ પ્રથમ તો તમને ખબર કેમ પડી હતી? ખબર તો આમાં શું છે કે વરસાદ આખી રાત હતો, એના હિસાબે કંઈ બહાર નીકળવાનું હતું નહીં. હું તો બાજુના રૂમમાં રહું, અહીંયા શું છે કે ઓલું હતું, એના હિસાબે સવારે 7-7:30 વાગે બધું પાણી ભરાઈ ગયું હતું અહીંયા ફૂલે ફૂલ એટલું પાણી આવી ગયું ને ઘરમાં કરી ગયા પાણી ત્યારે ખબર પડી. તો એક પાણીનો પ્રવાહ અહીંયા છે બાજુમાં, પણ અહીંયા એટલું પાણીનું જઈ ન આવી એના હિસાબે અહીંથી તોડી નાખ્યું. પછી તમને કઈ રીતે ખબર પડી કે આટલું બધું પાણી આવી ગયું છે અને આટલું બધું જે છે તે નુકસાન? વરસાદ તો હતો જ ને, એટલે એના હિસાબે તો ખબર જ હતી કે આમ પાણીનો પ્રવાહ તો આવવાનો જ છે, એટલે એમ તો આપણે સેફટીમાં જ હતા, એમ કંઈ વાંધો નહોતો. તમે આ ખારચિયા ગામમાં જ રહો છો અને તમે અગાઉ પણ આટલી તમારી ઉંમર છે તો તમે અગાઉ ક્યારે આવી સ્થિતિ જોઈ છે આ ગામમાં? ના, આવી સ્થિતિ પહેલા કોઈ દી નથી જોઈ. પહેલા ક્યારેય નથી? ના, આવું ક્યારે થયું નથી. આ તો એક હારે જ આવી ગયું પાણી, એવું થયું. પાણી કઈ કઈ નદીનું આવ્યું હશે કે કોઈ ડેમનું આવ્યું હશે? ઉપરવાસનું નદીનું પાણી, ડેમ તૂટેલો છે એનું પાણી આવેલું ને અહીંયા વરસાદે આખી રાત ફૂલ ચાલુ હતો, એના હિસાબે પાણીનું ક્યાં નિકાલ તો હોવો જોઈએ ને, નિકાલ નહોતો, એના હિસાબે આ બધું તો નુકસાન થયું વધારે પડતું. બાકી ગામમાં શું શું નુકસાન છે? ગામમાં મકાન પડી ગયા છે, અમુકના કાચા જે મકાન હતા એ પડી ગયા છે, માલ ઢોર તણાઈ ગયા, મરી ગયા ઘણા. કેટલાક માલ ઢોર તણાયા? 50 જેવા મરી ગયા. કેટલાક લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે? 150 લોકોના ઘરમાં પાણી ગરી ગયા. નીચાણવાળો વિસ્તાર હોય ને અહીંયા પાણી ગરી ગયેલા છે, ઓલા મકાનમાં તો વાંધો નથી. શું કહેશો, હજી તો વરસાદ જે છે તેની શરૂઆત થઈ છે, હજી તો આ મહિનાથી વરસાદ ચાલુ થયો ને અત્યારથી જ આવી સ્થિતિ છે, તો શું લાગે છે તમને હવે? હવે તો ભગવાન કરે એ સાચું છે, બાકી તો કંઈ આપણા હાથમાં તો છે નહીં. તમારું આટલું બધું જે રહેઠાણ છે તે પડી ગયા છે, હવે ક્યારે આ બધું ઊભું થશે? હવે ધીરે ધીરે કરશું ઊભું. શું કહેશો ભાઈ, ખારચિયા ગામમાં જે છે તે જગ્યાએ આવા નુકસાન થયા છે, ઘર ધરાશાયી થયા છે, દિવાલો ધરાશાયી થઈ છે અને ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે, તમારે શું નુકસાન થયું છે? મારે જો આ પ્લોટની બધી દિવાલ પડી ગઈ છે, કિંમતી ગાય ભેંસ મરી ગયા છે અને આ બધું જે સામાન હતું એ બધું આમાં ડૂબી ગયો અને કાંઈક નદીમાં તણાઈને વહી ગયો
અને ઘર વકરીમાં બધું ઘઉં ને જે કઠોળ ને અનાજ ને બધું હતું ઘર વકરી એ બધી ફેલ થઈ ગઈ છે. આ પાણી જ કુદરતી અચાનક એટલું આવી ગયું. આ નદીમાં હમાણું નહીં એના હિસાબે ગામમાં ઘૂસી ગયું એના હિસાબે બહુ નુકસાની થઈ બધાની. માલઢોરની તમે વાત કરી, જીવ છે અને જે માણસો છે પોતાના જીવ કરતાં પણ જીવાત વાલી હોય છે, તેને માલઢોર વાલા હોય છે, અને નજર સામે જતા જોઈએ ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે. ત્યારે કઈ રીતે તમે ત્યારે શું કરતા હતા? ત્યારે અમે અમારા જીવની જોખમ હતી સાહેબ. અમે આ લોકોને હે ને કાંઈ નીચે ધાબા ઉપરથી નીચે આવી નહોતી કે એની દુઃખ એટલે એની તો વાત જ જવા દો. કારણ કે અમારા જીવ કરતાં અમને પશુ વાલા હોય એની ઉપર તો અમે રોજી રોટી અમુક ટકા અમારી હાલતી હોય. કારણ કે બાકી તમે વાત કરી કે તમારું અનાજ પણ પલળી ગયું છે, કેવું લાગે જ્યારે બધું ભેગું કરીને રાખ્યું હોય, મહેનત કરીને ભેગું કર્યું હોય ને હોય? મહેનત કરીને ભેગું કર્યું, આપણે દાણો વીણીને બધું અનાજ ભેગું કર્યું હોય. કારણ કે આપણે 12 મહિનાનું અનાજ ભેગું કરીને આપણે આવતા વર્ષનું કાંઈ નક્કી તો ન હોય. વરસાદ ઓછા અટકો થયો હોય તો એ અનાજ આપણે સાચવેલું હોય તો આવતા વર્ષે ખાવા માટે કાયમ આવે ને, એના હિસાબે રાખેલું હતું આ બધું. તમને કઈ રીતે ખબર પડી કે આટલું બધું પાણી આવે? અચાનક જ એમાં શું છે, અમે ઉઠીને મીંડા જોવા ધીમી ગતિએ ઉપરથી જેમ ડેમ તૂટતા હોય એક કાર્ય પાણીનો ભરાવો થઈ ગયો. અમે ઘર ઉપરથી નીચેથી માંડ ધાબે ચડ્યા. એ પોઝિશનમાં અમે માંડ ધાબે ચડી ગયા અને મારા બાપુજીને પેરેલીસ આવી ગયો તો એને ધીમે એ બધા એને છોકરાઓને એને બધાને ધીમે કરીને ધાબે મૂકીને કીધું આપણે આ બધું ઢોર છે એને છૂટા કરી દઈને ડેલા બેલા ખોલી. પણ એ અહીંયા પલોટે તો આવી જગાણું નહીં. ત્યાં તો એનું પાણી જ ઉપરથી એટલું આવી ગયું એની વાત જ જવા દો. આટલું બધું નુકસાન થયું છે, કઈ રીતે આ બધું ભેગું ને ઊભું થશે? હવે તો આમાં કાંઈક સરકાર સહાય કરે તો થાય. બાકી ખેતીમાં પારા ના તેની બધી નુકસાની તો હે જ. શું કહેશો માજી, ખારચિયા ગામમાં કેવું પૂર આવ્યું હતું? પૂર આવ્યું, બહુ પૂર આવ્યું. કોયડા બુડી ગયા, આ ડેલી લગી પાણી આવી ગયું અને ઘર વખરી બધી તણાઈ ગઈ. હવે આ લુગડાને ગાભાઈ ક્યાંય રહી એવું નથી. હવે ઘઉં બહુ બધું પડી ગયું. શું નુકસાન થયું માજી? અરે નુકસાનનો પાર નંબર જોવા તો આવો મારી એટલા બધું તૂટી ગયું. તમને માજી કઈ રીતે ખબર પડી કે આટલું બધું પૂર આવ્યું? અમે આ બરક પાવ્યો અમે ફરી આમ પાણી આવ્યું ને એમ કીધું એટલું બધું પાણી કેમ આવ્યું? ત્યાં બળી ગયા ત્યાં અહીંથી પછી ન જઈ ગયા ત્યાં અહીં આવી ગયું. આ મેળીમાં વળ્યા. શું કહેશો માજી, કેવું હતું તે રાત? કેવી લાગી હતી જ્યારે આટલું બધું પૂર આવ્યું ત્યારે? પૂર આવ્યું તો એમ થાય તો હવે નહીં જીવી. તમારી માજી આવડી ઉંમર છે, તમે પહેલા ક્યારે ગામમાં આટલું બધું પાણી આવતા જોયું? કોઈ દી નથી આવ્યું. વણ જ આવ્યું. ક્યાંથી માજી પાણી? ડેમમાંથી, નદીમાંથી આવ્યું? આમથી આવ્યું, કોળીકોડથી અહીંથી આવ્યું, આમથી આવ્યું, 3 ઠેકાણે થયું. તમારે શું નુકસાન થયું? અમારે ઘણું થયું. એક ભેંસ બસ મરી ગઈ. ભેંસ મરી ગઈ? હા. બીજું? અને એક બાસડી મરું હતું પણ એ તો વળી જીવી ગઈ છે. ઢોરની નીણ બીણ બધું તણાઈ ગયું. માજી, ભેંસને લોકો પોતાની જીવની જેમ સાચવતા હોય છે ને ભેંસ મરી જાય ત્યારે કેટલું દુઃખ થાય? નજર સામે કોઈ પછી જુઓ ખબર પડી છે હાથે. હવે એટલી વાર લાગી પછી શું કરવું? હવે કેટલું દુઃખ થાય માજી આ બધું જ્યારે ઘર વખરી જાય છે, નજર સામે જાય? આમાં તો જવાતું નહોતું. બધા છોકરા આવીને બધું આ ઢળ્યું તે માલ કરી જવાનું. આમ આવ્યું બધું બહાર પાણી હારેથી ઠેઠ આપતી પાણી હારે નાખી નાઈ ભરી બધું અહીં બેવું. આ બધું પલળી ગયું તો અરે પાણી ઠેઠ માલકો કપાટ ને બધું બહાર બી આવ્યું. આમ તેલનો ડબ્બો એક ઘોરાઈ ગયો. હવે આ બધું માજી શું કરશો તમે? આ કઈ હું કઈ આમ જવો ને હું પાછો મેં રહેતો નથી. થાય ખરવું હવે શું કરશે? આમાં પાણી હતું માજી ત્યારે? આ રહ્યો ને આ ડેલી જરાક દેખાતું એટલું પાણી હતું અમારે બજાર. એટલું પાણી હતું. આટલું બધું પાણી જોયું કેવું ડર લાગ્યો? અરે આમ મમ્મી તો ઊભા તો પણ ક્યાંય રહેવાય નહીં. એટલું એમ થઈ જાય કે હવે શું કરશું એમ થઈ ગયું. તો પછી તમે મારી બચવા માટે શું કર્યું? અમે આ મેળી માથે વી ગયા હતા ને તે ઉભા રહ્યા બધા પલળતા હતા. મેં વરસતો હતો. ચાલુ વરસાદે ઉભા રહ્યા? તો એ કેટલા વાગે? કાલે 7 વાગ્યામાં 7 વાગ્યામાં